હેલો ફ્રેન્ડ્સ, પાણીમાં બનાવેલો ઉપમા તો તમે ખાધું જ હશે, પરંતુ આજે આપણે બનાવીશું છાશમાં બનેલો ઉપમા. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. સોજીનો ઉપમા બનાવવા માટે મેં અહીંયા 1.5 વાટકી સોજી લીધી છે. સોજીની અંદર 2-3 ચમચી ઘી નાખીને શેકી લેવાની છે. સોજીને તમે તેલમાં પણ શેકી શકો છો, પણ ઘીમાં શેકવાથી ઉપમા એકદમ છૂટો બને છે. તો આ સોજીને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે સોજી બરાબર શેકાઈ ગઈ છે. તો એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે ઉપમા બનાવવા માટે મેં અહીંયા 1 ઝીણું સમારેલું ટામેટું, 3 થી 4 ઝીણા સમારેલા લીલા મરચાં, 4 ઝીણી સમારેલી લસણની કળી, 1 ઝીણી સમારેલી ડુંગળી અને 1 બટાકાને મેં ઝીણું સમારીને મીઠું નાખીને બાફીને લીધું છે. 1.5 ચમચી અડદની દાળને મેં 10 મિનિટ પલાળીને રાખી હતી, તે લીધી છે. 2 ચમચી સિંગદાણા લીધા છે. અને ઉપમામાં ખટાશ માટે મેં અહીંયા 1.5 વાટકી છાશ અને અંદર 2 વાટકી પાણી ઉમેરીને મિશ્રણ તૈયાર કરી લીધું છે. હવે ઉપમા વઘારવા માટે મેં અહીંયા 4 ચમચી જેવું તેલ લીધું છે. આપણે સોજીને ઘીમાં શેકી લીધી છે, એટલે તેલ આપણે ઓછું લઈશું તો ચાલશે. તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જીરું, ઝીણી સમારેલી ડુંગળી, પલાળેલી અડદની દાળ અને સિંગદાણા ઉમેરીને બરાબર શેકી લઈશું. ડુંગળી અને સિંગદાણા બરાબર ફ્રાય થઈ ગયા છે તો ઝીણું સમારેલું લસણ, ઝીણા સમારેલા લીલા મરચાં, ઝીણા સમારેલા ટામેટાં અને ઝીણા સમારેલા બટાકા ઉમેરીને બધું જ બરાબર ફ્રાય કરી લઈશું. હવે અડધી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી ખાંડ ઉમેરીને મિક્સ કરી લઈશું. લાલ મરચું પાવડર નાખવું ઓપ્શનલ છે. હવે આપણે અંદર શેકેલી સોજી ઉમેરી દઈશું અને બધું જ મિક્સ કરી લઈશું. સોજી બધા મસાલા જોડે મિક્સ થઈ ગઈ છે તો હવે આપણે છાશ પાણીનું મિશ્રણ ઉમેરીને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આ મિશ્રણને ઘટ ના થાય ત્યાં સુધી બરાબર મિક્સ કરતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ થોડું ઘટ થવા લાગ્યું છે. તો છાશમાં બનાવેલો ઉપમા બનીને તૈયાર છે. ઉપરથી થોડી કોથમીર ઉમેરીને મિક્સ કરી લઈશું. તો છાશમાં બનાવેલો આ ઉપમા તમને કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.